જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે સવારના નાસ્તા માટે અને પચવામાં એકદમ હળવો એવો ઉપમા બનાવીશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। આજે આપણે અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે ઉપમા બનાવશું, તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો। જેવો આપણે બહાર હોટલ કે રેસ્ટોરન્ટમાં ઉપમા ખાય તેવો જ સુપર ટેસ્ટી ઉપમા આજે આપણે ઘરે બનાવીશું। ઉપમા બનાવવા માટે એક કઢાઈમાં 1 વાટકી જેટલો રવો ઉમેરશું। રવાને મીડિયમ ગેસની ફ્લેમ પર શેકવાનો છે। ઉપમા બનાવવા માટે આપણે જે મોટી સાઇઝનો રવો આવે છે તે વાપરવાનો છે। ઝીણા રવાથી ઉપમા સારો નહીં બને, આ વાતનું ખાસ ધ્યાન રાખવું। ઘણીવાર ઉપમા કાં તો લુખો સૂખો સ્વાદ વગરનો બની જાય, કાં તો ચીકાશ આવી જાય છે। તો આવી નાની નાની વાતનું ધ્યાન રાખશું તો ઉપમા એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે। રવો ફૂલી જાય એટલો જ શેકવાનો છે, તેનો કલર ન બદલવો જોઈએ, નકર ઉપમાનો ટેસ્ટ ખરાબ થઈ જશે। હવે આપણે રવો શેકવામાં 1 ચમચી જેટલું જીરું નાખશું। આ એક સિક્રેટ ટિપ્સ છે, જેનાથી રવાના દાણા દાણામાં જીરાની એકદમ સરસ ફ્લેવર આવી જશે। આપણા રવાને શેકતા 2 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રવાને એક પ્લેટમાં કાઢી લેશું। હવે ઉપમાનો ટેસ્ટ 10 ગણો વધારે એવો વઘાર તૈયાર કરી લઈએ। તો એક કઢાઈમાં 1.5 પાવડા જેટલું તેલ નાખશું। ઘણા લોકો ઉપમા બનાવવા માટે ઘીનો પણ ઉપયોગ કરતા હોય છે। જો તમને વઘારમાં ઘીની ફ્લેવર પસંદ હોય તો તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો। તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે આપણે તેમાં ઉપમામાં નાખવાના સિંગદાણા તળી લેશું। તો મેં અહીં 1 મુઠ્ઠી જેટલા સિંગદાણા લીધા છે, તેને તળી લેશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવી, જેથી સિંગદાણા બળે નહીં। ઉપમામાં સિંગદાણાની ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। સિંગદાણા સારી રીતે તળાઈ ગયા છે। હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું। સિંગદાણા તળ્યા પછી આપણે કાજુ તળી લેશું। તો મેં અહીં 4 થી 5 જેટલા કાજુના આ રીતના નાના ટુકડા કરીને લીધા છે। કાજુ એકદમ ઓપ્શનલ છે, પરંતુ ઉપમામાં કાજુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। જો તમને પસંદ હોય તો એડ કરવો, તો તેને પણ તળી લેશું। તો કાજુ પણ સારી રીતે તળાઈ ગયા છે, તેને પણ તેલની બહાર કાઢી લેશું। હવે મેં વઘારમાં એડ કરવા માટે 2 લવિંગ લીધા છે, તે એડ કરશું। તમે તમને ભાવતા કોઈ પણ ગરમ મસાલા વઘારમાં લઈ શકો છો। હવે 1 ચમચી જેટલી રાઈ વઘારમાં નાખશું। રાઈને સારી રીતે તતડવા દેશું। તો રાઈ સારી રીતે તતડી ગઈ છે। હવે તેમાં અડધી ચમચી હિંગ એડ કરશું। જીરું તો આપણે રવો શેકતા સમયે એડ કર્યું હતું, તેથી તે સ્કીપ કરી દેવું। હવે આપણે 1 ચમચી જેટલી ચણાની દાળ વઘારમાં નાખશું। તેને 4 થી 5 સેકન્ડ જેટલું તેલમાં ફેરવી લેશું। 1 ચમચી અડદની દાળ ઉમેરશું, જેનાથી આપણા ઉપમામાં નટી સ્વાદ આવે। રવાનો કંઈ ટેસ્ટ હોતો નથી, આ બધી વસ્તુ ઉમેરવાના કારણે જ એકદમ ટેસ્ટવાળો ઉપમા બનીને તૈયાર થાય છે। ત્યારબાદ વઘારમાં મીઠા લીમડાના પાન ઉમેરશું। ઉપમા બનાવવા માટે મીઠો લીમડો તો ખાસ જરૂરી છે, આનાથી જ ઉપમાનો સ્વાદ ખૂબ જ સારો આવે છે। હવે 2 મરચાંના નાના ટુકડા કરીને લીધા છે, તે વઘારમાં એડ કરી દેશું। તો મરચાં ઉમેરીને વઘારને સારી રીતે મિક્સ કરી લેશું। હવે શાકભાજીમાં મેં અહીં 1 મોટી સાઇઝની ડુંગળીના નાના ટુકડા કરીને લીધા છે, અને અડધો ટુકડો જેટલા ગાજરના પણ ઝીણા ટુકડા કરીને લીધા છે, તે એડ કરી દેશું। અને અડધી ચમચી આદુને ખમણીની મદદથી ખમણીને લીધું છે, તે એડ કરી દેશું। બધા શાકભાજીને તેલમાં સારી રીતે ચેડવી લેવાના છે। ડુંગળી અને ગાજર અધકચરા ચેડવી લેવા। હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું। અને કઢાઈનું ઢાંકણું બંધ કરીને શાકભાજીને 1 થી 2 મિનિટ જેટલું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચડવા દેવાનું છે। 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ, તો તમે જોઈ શકો છો કે શાકભાજી તેલમાં અધકચરા જેટલા ચડી ગયા છે। તો એકવાર શાકભાજીને સારી રીતે હલાવી લેશું। તો હવે આપણે બીજા મસાલા એડ કરી દઈશું। તો મેં અહીં મસાલામાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે, તે એડ કરી દઈશું। અડધી ચમચી મરી પાવડર લીધું છે, તે પણ એડ કરી દઈશું। તો હું અહીં સફેદ ઉપમા બનાવવાની છું, તેથી મેં હળદર અને લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કર્યો। જો તમારે
હળદર અને લાલ મરચાંનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. હવે આપણે પાણી એડ કરી દઈશું. તો મેં અહીં 1 વાટકી રવો લીધો હતો, તેથી તે જ વાટકીના માપથી 3.5 વાટકી પાણી એડ કરશું. આ માપ એકદમ પરફેક્ટ માપ છે, જેનાથી ઉપમા એકદમ ખીલેલો પણ બનશે અને ખાવામાં લુખો સૂખો પણ નહીં લાગે. પાણી ઉમેર્યા બાદ અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને હવે કઢાઈનું ઢાંકણ બંધ કરી દઈશું, જેથી પાણી પણ જલ્દી ઉકળી જાય અને આપણે જે ગાજર નાખ્યું છે તે પણ સોફ્ટ થઈ જાય. તમે ઉપમામાં બટાકા, વટાણા, કેપ્સિકમ પણ લઈ શકો છો, તેનાથી પણ ઉપમા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો 2 થી 3 મિનિટ જેટલું થઈ ગયું છે. પાણી પણ સારી રીતે ઉકળી ગયું છે અને શાકભાજી પણ સારી રીતે ચડી ગયા છે. હવે આપણે જે રવો શેકીને રાખ્યો છે તે એડ કરી દઈશું. આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને આ રીતે ધીમે ધીમે રવો એડ કરી દેવો અને એક હાથથી સતત હલાવતા રહેવું, જેથી રવામાં ગઠ્ઠા ન થઈ જાય. તો રવાને પાણીમાં સારી રીતે મિક્સ કરીને ગેસની ફ્લેમ ચાલુ કરવી અને સારી રીતે હલાવીને કઢાઈનું ઢાંકણું બંધ કરી દેવું અને 3 થી 4 મિનિટ સુધી રવાને ચડવા દેવો અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખવી. 3 થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે રવો સારી રીતે ચડી ગયો છે. એકવાર ઉપમાને સારી રીતે હલાવી લેશું અને ફરીવાર ઢાંકણ બંધ કરી દેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. જે અંદર વરાળ છે તેનાથી થોડું એવું ચડવા દેશું, જેથી રવો એકદમ સોફ્ટ થઈ જાય. જ્યાં સુધી તમારે ઉપમાનો ખાવામાં ઉપયોગ ન કરવો હોય ત્યાં સુધી ઢાંકણને બંધ જ રહેવા દેવું, જેથી ઉપમા એકદમ ખીલેલો બની જશે. તો હજી આપણો ઉપમા થોડો એવો ગરમ છે. તો આપણે જે સિંગદાણા અને કાજુ તળીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. હવે થોડી એવી ધાણા ભાજી ઉપરથી એડ કરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આપણો ઉપમા હજી એકદમ ગરમ છે. થોડો એવો ઠંડો થશે એટલે એકદમ ખીલેલો બની જશે અને ખાવામાં જરા પણ લુખો સૂખો નહીં લાગે. જો તમારે ઉપમાનો ઉપયોગ ખાવામાં તાત્કાલિક ન કરવો હોય તો કઢાઈનું ઢાંકણું બંધ જ રહેવા દેવું. જ્યારે કઢાઈ ખોલો ત્યારે જ સિંગદાણા અને કાજુને એ બધું એડ કરવું. તો આપણું એકદમ સ્વાદિષ્ટ ઉપમા બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે ઉપમાને સર્વ કરી લઈએ. તો એક પ્લેટમાં ઉપમા કાઢી લેશું અને ઉપરથી થોડા એવા સિંગદાણા, કાજુ અને ધાણા ભાજીથી ગાર્નિશ કરી દેશું. તો ઉપમા ખાવા માટે તૈયાર છે. આ રીતે ઉપમા બનાવશો તો તમારો ઉપમા પણ પરફેક્ટ જ બનશે અને ખાવામાં પણ એકદમ સોફ્ટ લાગશે અને જરા પણ ડ્રાય નહીં થાય. તમે પણ આ રીતે ઉપમા જરૂરથી બનાવજો અને જ્યારે બનાવો ત્યારે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી. મારી આજની રેસિપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમને મારી રેસિપી ગમતી હોય અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. આવજો.